હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. કેમ છે બધા લોકો? મજામાં ને? તો મિત્રો, હમણાં મને માફ કરજો કારણ કે હું હમણાં વિડીયો નાખી શકતો નહોતો. બરાબર છે, મારા વ્લોગ બનતા નહોતા. બરાબર, હું આગળને કન્ટિન્યુ નહોતો કરી શકતો, એટલા માટે માફ કરજો. હવે આજથી હું નવા વિડીયા ડેઈલી નહીં પણ 1 થી 2 દિવસની અંદર એક વિડીયો આવશે. એટલા માટે તમે આ વિડીયોને જોજો, લાઈક કરજો, શેર કરજો. બરાબર છે. તો મિત્રો, આજનો વિડીયો ખાલી આ મોજ પૂરતો જ બનાવવામાં આવેલ છે, જે તમને હું આજે વાડી ખેતરનો નજારો દેખાડવાનો છું કે કેવો હોઈ શકે છે. બરાબર છે. તો મિત્રો, હવે ચાલો ટાઈમ વધુ ના લેતા તેથી આ વિડીયોને શરૂ કરીએ. અને શરૂ કરતાં પહેલાં મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. બરાબર છે. અને મિત્રો, લાઈક અને શેર અવશ્ય કરજો. ઓકે, તો ચાલો આ વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, આ વાડીનો, આ ખેતરનો નજારો તમે આ ચારે બાજુ જોઈ શકો છો. બરાબર છે. હવે આમાં ડાયરેક્ટ મગફળી જ વવાશે, જોઈ શકો છો તમે. બરાબર છે. આ ખેતર આખું ખાલી છે અને આના પછીનું એક ખેતર છે, એ પણ ખાલી છે. બરાબર છે, તમે જોઈ શકો છો. આ એટલે હવે તમે તો આ જોઈ શકો છો મિત્રો. બરાબર છે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો. જેને પણ ખબર હોય કે આ શું છે એ બરાબર નીચે કોમેન્ટ સેક્શનમાં લખજો. બરાબર છે, કોમેન્ટ કરજો કે આને શું કહેવાય. તો તમે જોઈ શકો છો મિત્રો, આને સ્ટાર્ટર કહેવાય છે. બરાબર છે. આ જે છે એ મોટરનું સ્ટાર્ટર છે, જે બોરવેલની અંદર મોટર હોય છે તેનું આ સ્ટાર્ટર છે. તમે જોઈ શકો છો. આ જે છે એવું ઓટોમેટિક સ્વિચ છે, જેનાથી મોટર ચાલુ કે બંધ થઈ શકે છે. અને અહીંથી પણ ચાલુ બંધ થઈ શકે છે. આનાથી ચાલુ થાય છે, આનાથી બંધ થઈ જાય છે. બરાબર છે. આ એમ્પિયરનો કાંટો છે, એમ્પિયરનો. બરાબર છે. અને આ જે છે એ વોલ્ટનો કાંટો છે. બરાબર છે. આ બંને ફ્યુઝ છે આના. અહીંથી પાવર આવે છે. બરાબર છે, જોઈ શકો છો. અહીંથી પાવર આવે છે અને ડાયરેક્ટ ફ્યુઝમાં જાય છે. આ ફ્યુઝ ચડાવેલ છે, આની અંદરથી પાવર અહીંયા આવે છે. બરાબર છે. તો મિત્રો, તો તમે આ જોઈ શકો છો. અત્યારે પાવર છે એ ડીમ છે, એટલે મોટર ચાલુ થશે નહીં. બરાબર છે. જ્યારે આ વોલ્ટ છે એ 400 એ આવશે ત્યારે જ મોટર ચાલુ થાય છે, નકર ચાલુ ન થાય. અને મિત્રો, જોઈ શકો છો તમે આ વાડીનો નજારો. બરાબર છે. આ ઉપર છે એ કેરીનું ઝાડ છે. બરાબર છે. આમનું અહીંયા છે જે તે કૂવો છે. બરાબર છે. 100 ફૂટ ઊંડો કૂવો છે. બરાબર છે, જોઈ શકો છો. તો મિત્રો, તમે આ જોયો આ વિડીયોની અંદર. બરાબર છે. તો ફ્રેન્ડ્સ, મને માફ કરી દેજો કારણ કે આ વિડીયો લાંબો નહીં બની શકે. બરાબર છે.
અને મિત્રો તમારે જે વિડીયો જોતો હોય બરાબર છે, કેવો હું બનાવું એટલા માટે તેના માટે તમે કોમેન્ટ કરજો કે મારે કેવો વિડીયો બનાવવો જોઈએ બરાબર છે, જેનાથી તમને ખૂબ મજા આવે. અને તો કોમેન્ટ કરજો બરાબર છે. જેવો વિડીયો હું કોશિશ કરીશ કે તમે જે કોમેન્ટ કરી તે વિડીયો બનાવી શકો બરાબર છે. હું એનાથી જરૂર પ્રયત્ન કરીશ. એટલા માટે મિત્રો માફ કરી દેજો, આ વિડીયો આગળ લાંબો નહીં થાય એટલા માટે. તો હવે આપણે તમે કોમેન્ટ કરી હશે તો હું જરૂર વાંચીશ અને એનો વિડીયો અવશ્ય બનાવીશ એટલા માટે. તો હવે આપણે મળીશું આના આગલા વિડીયામાં બરાબર છે. તે વિડીયો ખૂબ જ સારો હશે અને તમને એ વિડીયાની અંદર ખૂબ જ મજા આવશે બરાબર. તો ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ. ઓકે બાય.